ધોરણ 7 પાઠ બીજો HTML એનું સ્વાધ્યાય જોઈએ. પેજ નંબર 83 સ્વાધ્યાય. તો એમાં સૌથી પહેલો પ્રશ્ન છે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા એ વેબ પેજની રચના કરવા માટે ઉપયોગમાં લેવાતી પ્રમાણભૂત સાંકેતિક ભાષા છે. બે વિકલ્પ આપેલા છે HTML અલ્પવિરામ HTTP. તો એનો સાચો જવાબ આવશે HTML. તો HTML લખી અને HTML ની વિકલ્પની નીચે લાઈન કરવાની છે. ત્યારબાદ બીજો વિકલ્પ જોઈએ. HTML માં દરેક માર્કઅપ કોડ એટલે સંકેતને ખાલી જગ્યા કહે છે. એને સિમ્બોલ કહે છે કે ટેગ કહે છે? તો જવાબ આવશે ટેગ. ટેગની નીચે લાઈન કરો. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા. HTML ટેગ હંમેશા ખાલી જગ્યામાં લખાય છે. બે વિકલ્પ આપેલા છે. એમાંથી જે વિકલ્પ સાચો હોય એની નીચે આપણે લાઈન કરીશું. તો પેલો જે સાચો વિકલ્પ છે કોણિયા કૌંસ વાળો, તે કૌંસ છે એ લખાશે, એની અંદર લખાશે, છગડિયા કૌંસમાં લખાશે નહીં. એટલે કોણિયા કૌંસની નીચે લાઈન કરો. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા. જોડીમાં લખાતી HTML ટેગને ખાલી જગ્યા કહે છે. જોડીમાં લખાતી ટેગને કન્ટેનર ટેગ કહે છે. કન્ટેનર ટેગની નીચે લાઈન કરો. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા. એન્ડ ટેગ હંમેશા ખાલી જગ્યાથી શરૂઆત થાય. તો મિત્રો એન્ડ ટેગ છે હંમેશા સ્લેશથી. છઠ્ઠું, HTML ડોક્યુમેન્ટ હંમેશા ખાલી જગ્યાથી શરૂ થાય છે. તો તમને બે વિકલ્પ આપેલા છે. એમાં પહેલો વિકલ્પ છે એનો જવાબ થશે. કોણિયા કૌંસની અંદર HTML. HTML ની નીચે લાઈન કરો. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા. HTML ડોક્યુમેન્ટ હંમેશા ખાલી જગ્યાથી પૂરો થાય છે. તો /HTML થી પૂરો થશે. તો બીજો વિકલ્પ છે એની નીચે લાઈન કરવાની છે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા વચ્ચેનું લખાણ એટલે ટેક્સ્ટ બ્રાઉઝર દ્વારા દર્શાવાતું નથી. તો પહેલો વિકલ્પ રીડ શરૂઆતનું અને રીડ અંતનું. હેડ શરૂઆતનું અને હેડ અંતનું. ત્યારબાદ ટાઇટલ શરૂઆતનું અને ટાઇટલ અંતનું. તો જવાબ આવશે હેડ શરૂઆતનું અને હેડ અંતનું. એની નીચે લાઈન કરી દો. ત્યારબાદ નવમી ખાલી જગ્યા જોઈએ. વચ્ચેનું લખાણ ટેક્સ્ટ બ્રાઉઝરના ટાઇટલ બાર પર દર્શાવાય છે. હેડ શરૂઆતનું, હેડ અંતનું, અલ્પવિરામ ટાઇટલ શરૂઆતનું અને ટાઇટલ અંતનું. તો જવાબ આવશે ટાઇટલ શરૂઆતનું અને ટાઇટલ અંતનું. એની નીચે લાઈન કરો. તો અહીંયા મિસ્ટેક થઈ છે મારાથી. અહીંયા છે, અહીંયા લાઈન આવશે. ટાઇટલ શરૂઆતનું અને ટાઇટલ અંતનું. ત્યારબાદ 10મી ખાલી જગ્યા જોઈએ. ખાલી જગ્યા HTML ડોક્યુમેન્ટની સામગ્રી એટલે કે કન્ટેન્ટ ધરાવે છે. તો એનો જવાબ આવશે બોડી શરૂઆતનું અને બોડી અંતનું. તો બોડીની નીચે લાઈન કરી દો. ત્યારબાદ 11મી ખાલી જગ્યા જોઈએ. HTML ડોક્યુમેન્ટનું ફાઇલ એક્સટેન્શન ખાલી જગ્યા હોય છે. તો જુઓ બેયમાં તફાવત જોવાનો તો પહેલામાં HTML ખાલી છે અને બીજું છે એમાં આગળ ડોટ કરેલો છે. તો એનો સાચો જવાબ આવશે ડોટ વાળું જે એક્સટેન્શન છે એટલે બીજા નંબરનું. તેની નીચે લાઈન કરો. ત્યારબાદ શીર્ષકની ટેક્સ્ટ સાઇઝ બદલવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. બે વિકલ્પ આપેલા છે સ્ટાઇલ અને હેડર. તો જવાબ આવશે હેડર. ત્યારબાદ હેડરની નીચે લાઈન કરો. 13મી ખાલી જગ્યા જોઈએ. HTML ડોક્યુમેન્ટમાં ખાલી જગ્યા સુધીની ટેગના ઉપયોગ દ્વારા શીર્ષકની 6 સાઇઝ મળે છે. તો એનો જવાબ આવશે H1 થી H6 સુધી. ત્યારબાદ 14મું, આમાં જો વધારાનો સ્લેશ છે એ સ્લેશને તમારે વધારવાનો. હેડરની સૌથી નાની ટેક્સ્ટ સાઇઝ ખાલી જગ્યા છે. તો હેડરમાં સૌથી નાની કઈ થશે? તો કે H6 એ સૌથી નાની છે.
H6 ની નીચે લાઈન કરો। ત્યારબાદ 15મી ખાલી જગ્યા જોઈએ। હેડરની સૌથી મોટી ટેક્સ્ટ સાઇઝ ખાલી જગ્યા માટે છે, એનો જવાબ આવે છે H1। H1 છે એ સૌથી મોટી ટેક્સ્ટ સાઇઝ છે। ત્યારબાદ 16મી ખાલી જગ્યા ફકરો નક્કી કરવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે। P શરૂઆતનો, P અંતનો અથવા તો I શરૂઆતનો અથવા તો I અંતનો। તેનો જવાબ આવશે P શરૂઆતનો અને P અંતનો। તો પહેલો વિકલ્પ છે એની નીચે લાઈન કરવાની। ત્યારબાદ 17મી ખાલી જગ્યા જોઈએ લખાણ। લખાણ એટલે ટેક્સ્ટ। ટેક્સ્ટને બોલ્ડ શૈલીમાં દર્શાવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે। તો તેનો જવાબ આવશે પહેલો I શરૂઆતનો, I અંતનો, B શરૂઆતનો, B અંતનો। તો એનો જવાબ આવશે B શરૂઆતનો અને B અંતનો। એટલે કે બીજા વિકલ્પની નીચે લાઈન કરો। જો કોઈ પાછળ રહી ગયા હોય તો આખી સ્ક્રીનનો સ્ક્રીનશોટ પાડી લેશે અથવા તો વિડિયોને સ્ટોપ કરીને બધા વિકલ્પ છે ભરી લેશે। ત્યારબાદ જોઈએ 18મી ખાલી જગ્યા લખાણ અથવા તો ટેક્સ્ટને ઇટાલિક શૈલીમાં દર્શાવવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ। એનો સાચો જવાબ આવે છે પેલું I શરૂઆતનો અને I અંતનો। ત્યારબાદ I ની નીચે લાઈન કરો। 19મી ખાલી જગ્યા જોઈએ લખાણ ટેક્સ્ટને અધોરેખિત એટલે કે અંડરલાઈન કરવા માટે। લખાણ લખેલું હોય એની નીચે જો તમારે લાઈન કરવી હોય તો કોનો ઉપયોગ થાય એના વિશે વાત કરેલી છે। U શરૂઆતનો, U અંતનો અથવા તો I શરૂઆતનો અથવા તો I અંતનો। તો જવાબ આવશે U શરૂઆતનો અને U એની નીચે લાઈન કરી દો। ત્યારબાદ પ્રશ્ન બીજો જોઈએ નામ આપો। તમને વાક્ય આપેલા છે એની સામે નામ આપો। પહેલું વાક્ય જોઈએ જોડીમાં લખાતી ટેગ। જોડીમાં જે ટેગ લખાતી હોય તે ટેગને કન્ટેનર ટેગ કહે। ત્યારબાદ બીજું જોઈએ HTML ડોક્યુમેન્ટ જે ટેગ સાથે શરૂ થાય છે તે ટેગને લખાય HTML ટેગ। ત્યારબાદ ત્રીજું HTML ટેગ જે ટેગ સાથે પૂરો થાય છે તેને ટેગને ખાલી જગ્યા કહે છે, એન્ડ ટેગ કહે છે। આવી રીતે એન્ડ સ્લેશ થી લખાય। ત્યારબાદ HTML ડોક્યુમેન્ટનું શીર્ષક લખવા માટે ટાઇટલ શરૂઆતનો અને ટાઇટલ અંતનો ઉપયોગ થાય છે। ત્યારબાદ પાંચમું HTML ડોક્યુમેન્ટની સામગ્રી। સામગ્રી એટલે કન્ટેન્ટ ધરાવતી ટેગ એને બોડી ટેગ। બોડી શરૂઆતનું, બોડી અંતનું, વચ્ચે તમારે સામગ્રી લખવાની। ત્યારબાદ સૌથી મોટી ટેક્સ્ટ સાઇઝ છે એ કઈ છે તો કે હેડરની H1 છે એ સૌથી મોટી ટેક્સ્ટ। સૌથી નાની પૂછે તો કઈ આવશે H6 શરૂઆતની અને H6 અંતની। એ સૌથી નાની ટેક્સ્ટ। ફકરો નક્કી કરવા માટે કઈ ટેગ આવશે તો કે P શરૂઆતનો અને P અંતનો। આ છે એ ફકરો નક્કી કરો। તો અહીં તમારે પ્રશ્ન બીજો પણ પૂરો થાય છે। તો આ બીજો પાઠ હતો ધોરણ 7 પાઠ બીજો એનું સ્વાધ્યાય છે એ આજે આપણે કમ્પ્લીટ કર્યું। જો કોઈ પાછળ રહી ગયું હોય તો વિડિયોને સ્ટોપ કરીને લખી શકો અથવા તો સ્ક્રીનશોટ પાડીને પણ તમે। થેન્ક યુ। અહીંયા આપણે વિડિયો પૂરો થાય। થેન્ક યુ।